नमस्कार विद्यार्थी मित्रों, गैलेक्सी स्कूल ऑफ साइंस वड़गाम ना ऑनलाइन सेशन में आप सौनु फरीथी हार्दिक स्वागत छे। धोरण 11 आपणो टॉपिक जेमा आगळ वधता एकम अने मापन आ आपणो चेप्टर छे, जेमा लास्ट में आपणे सार्थक संख्या, सार्थक अंको, सार्थक संख्याना सरवाळा कई रीते कराय, सार्थक संख्याना गुणाकार कई रीते कराय एना उपर आपणे थोड़ुं ध्यान आप्युं हतुं। नेक्स्ट आपणी पासे छे परिमाणो अने पारिमाणिक सूत्रो। नेक्स्ट आपणी पासे जे टॉपिक छे ए आर परिमाणो अने पारिमाणिक सूत्रों। तो परिमाण अने पारिमाणिक सूत्र कोने कहेवाय? तो सौथी खास जे आपणा जे पण भौतिक राशिओ छे ए भौतिक राशि नुं एक स्वरूप तैयार थाय के जेना एकमो द्वारा आपणे कोई वस्तुनुं वर्गीकरण करी शकीए। के ज्यारे कोई भौतिक राशि छे કે જેને આપણે દળ, લંબાઈ, સમય, તાપમાન, કરંટ કે એવા બધા પ્રકારના લેતા હોઈએ અને એમના જે પણ નામ છે એમનું સ્વરૂપ લઈએ દાખલા તરીકે આપણા પાસે 7 અલગ અલગ પ્રકારની ફંડામેન્ટલ એટલે કે મૂળભૂત ભૌતિક રાશિઓ છે, જે છે દળ, लंबाई, समय, तापमान, विद्युत प्रवाह अने बीजी बे। तो आने बधाने इंग्लिश में जे कहेवाय छे ते प्रमाणे वात करीए तो इंग्लिश में दळ ने कहेवाय छे मास, लंबाई ने कहेवाय छे लेंथ, समय ने कहेवाय छे टाइम, तापमान ने कहेवाय छे टेम्परेचर, विद्युत प्रवाह ने कहेवाय छे इलेक्ट्रिक करंट। तो आ बधाना जे पण छे ए भौतिक राशिओ जे छे ए भौतिक राशिओना आधारे आपणे कोई पण एक एनुं स्वरूपमां लईए। एटले एमां सौथी मुख्य त्रण तो आपणा पासे आ त्रण छे, दळ, लंबाई अने समय। तो दळ, लंबाई अने समय एना आपणे कैपिटल ले लीए MLT, आ त्रण खास लईए छे। बाकी जे छे बाकीना आपणे एमना एकमोना कैपिटल लईए छे। एटले आ M जे छे ए मास ने ओळखाय छे, L जे छे लेंथ ने ओळखाय छे, ने T जे छे समय ने ओळखाय छे। तो आ जे MLT जे छे MLT ना स्वरूप तैयार થતા સૂત્ર આપેલ ભૌતિક રાશિને પારિમાણિક સૂત્ર કહેવાય। એટલે આના આધારે જે સૂત્ર તૈયાર થાય એને શું કહેવાય? પારિમાણિક સૂત્ર તૈયાર થાય। અને આ સૂત્ર આવતા ઘાતકોના રાશિને પરિમાણ કહે છે। એટલે આ સૂત્ર જે આપણા પાસે આવે એના આધારે એના ઘાતકોની જે રાશિઓ જે છે એને શું કહેવાય? પરિમાણ કહેવાય। તો જે ભૌતિક રાશિ માટે પારિમાણિક સૂત્ર લખવામાં આવ્યું હોય તે રાશિને સંજ્ઞામાં મૂકી દર્શાવવામાં આવે। કોઈ પણ ભૌતિક રાશિ છે, માનો કે આપણે કોઈ પણ ભૌતિક રાશિ લઈ લઈએ, દાખલા તરીકે આપણે લઈએ છીએ વેગ। તો વેગનું સૂત્ર થાય છે સ્થાનાંતર ભાગ્યા સમય, બરોબર? એટલે સ્થાનાંતર જે છે એની વાત કરીએ તો સ્થાનાંતરનું એકમ અથવા તો સ્થાનાંતર એટલે એક પ્રકારની શું થઈ? લંબાઈ। તો આને આપણે લખી શકીએ છીએ લંબાઈ અને સમય, તો એ તો સમય જ થયું। તો લંબાઈનું પરિમાણ ભાગ્યા સમયનું પરિમાણ, તો લંબાઈનું પરિમાણ થયું L અને સમયનું થયું T, એટલે L^1 T^1। તો આને આપણે કઈ રીતે લખી શકશું? L^1 T^-1। આ જ્યારે ઉપર જાય એટલે આ રીતે લખાય, એટલે આપણે MLT ના ફોર્મમાં લખવું હોય
तो वेग नो पारिमाणिक सूत्र आपणे जो लखवू होय तो कई रीते लखाय एम जीरो एल वन टी माइनस वन। एक तो आ रीते थयुं। बीजू तमे ए रीते पण जोई शको छो के एना एकमोना आधारे जोई शकाय। कोना आधारे जोई शकाय? एकमना आधारे। दाखला तरीके आपणे वेगनी वात करीए तो वेग जे छे ए थयुं लंबाई भाग्या समय। एटले लंबाई भाग्या समयनी वात करीए तो मीटर पर सेकंड थाय। तो आमा आपणे जे एकमोना आधारे अहींया पारिमाणिक सूत्र जे बनाववाना छे ए पारिमाणिक सूत्र हमेशा एकमोना मूलभूत राशि कई छे एना आधारे बनशे। अने बीजू आमां जे पण आपणे एकमो लेता होईए ए खास करीने एसआई पद्धतिमां स्टार्टिंगमां लेवानी, पछी रूपांतर करवानो आवे तो ए वस्तु अलग छे। तो आ वेगनी वात करीए तो वेगनुं एकम थयुं मीटर प्रति सेकंड, अथवा तो आवुं पण लखी शकाय मीटर सेकंड इनवर्स। હવે મીટર એટલે થઈ લંબાઈ એટલે L1 અને સમય એટલે સેકન્ડ એટલે સમય, તો એની જગ્યાએ લખી શકાય છે T-1 એટલે આ પણ થઈ ગયું M0 L1 T-1। તો આ હતું આપણા પાસે પારિમાણિક સૂત્ર, બરોબર? તો કોનું? આ હતું વેગનું। હવે એમાં આપણે એવું કહી શકાય કે આ વેગ માટેની વાત છે કે અહીં આપણા પાસે જે વેગ છે વેગના પરિમાણમાં પરિમાણનું દળ નું પરિમાણ જીરો છે, પછી લંબાઈનું એક અને સમયનું માઇનસ એક। તો આ ખાસ યાદ રાખવું, આ ત્રણે શું થયા? આના પરિમાણ થયા, બરોબર છે? બીજી એક આપણે એક પ્રકારની વાત કરીએ તો આપણા પાસે હજી આપણે એકાદું ઉદાહરણ લઈ શકીએ છીએ। દાખલા તરીકે આપણે વાત કરીએ છીએ ગતિ ઉર્જાની। તો ગતિ ઉર્જા એટલે કે કાઇનેટિક એનર્જી બરાબર એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર, આવું કહેવાતું હોય છે, એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર। તો અહીંયા આપણે જે પણ વાત કરીએ છીએ એમાં આના ગુણાકારમાં કોઈ પણ આપણા પાસે એક અચળ વસ્તુ આપેલી હોય તો અહીં એક દૂત્યાંશ જે છે એ અંક હોવાથી એનું કોઈ પણ પરિમાણ હોતું નથી, ખાસ યાદ રાખશું। તો આપણે કાઇનેટિક એનર્જીની વાત કરીએ તો કાઇનેટિક એનર્જી બરાબર અહીંયા આપણે લખી શકીએ છીએ એમ અને અહીંયા લખી શકીએ છીએ વી અને એનો વર્ગ, બરાબર છે? તો એમ એટલે આ થયું દળ। આ જે એમ આપેલું છે મિત્રો એ શું આપેલું છે? દળ આપેલું છે, એટલે એને આપણે લખી શકશું એમ રેઝ ટુ વન। અને હવે આપણે વાત કરીએ આ જે પણ કોઈ ઘાત આપેલી હોય તો ઘાતને આપણે બહારના સ્ક્વેર બ્રેકેટમાં લઈ જઈએ, અને આ શું છે આપણી પાસે? વેગ। તો અહીંયા વેગનું હમણાં જ આપણે શોધ્યું એલ વન ટી માઇનસ વન, એટલે અહીંયા આપણે લખી શકીએ છીએ એલ વન ટી માઇનસ વન અને એનું વર્ગ, બરાબર? તો આ વર્ગ જે છે એ આમાં આવી જશે। તો અહીંયા આપણા પાસે જે કેનું સૂત્ર મળશે એ મળશે એમ વન, પછી આનું વર્ગ તો એલ રેઝ ટુ ટુ અને આનું એલ રેઝ ટુ માઇનસ ટુ। મિત્રો હંમેશા યાદ રાખજો કે આપણા પાસે દાખલા તરીકે એની ઘાત એક ભાગ્યા બે હોય તો આ શું થાય? એક ગુણ્યા બે એવું થતું હોય, એનો વર્ગ ના થાય। શું થાય? એટલે આપણે આને ગુણાકાર જ કર્યા છે, એટલે આપણા પાસે આ પારિમાણિક સૂત્ર બન્યું। જે પારિમાણિક સૂત્ર મળ્યું છે આપણને એમ વન એલ ટુ ટી માઇનસ। તો ઘણી બધી ભૌતિક રાશિઓ હોય જે ભૌતિક રાશિઓ વિશે આપણે આમાં જોઈએ છે। હમણાં જ આપણે એના ઘણા બધા એવા એક્ઝામ્પલ્સ હમણાં જ લઈ લઈએ એટલે તમને અમુક વસ્તુમાં ધ્યાન આવી શકે, બરાબર છે મિત્રો? તો સૌથી બેઝિક રીતે આપણે આ વસ્તુ ચાલુ કરશું હમણાં। દાખલા તરીકે આપણે લઈ શકાય તો સૌથી પહેલું જ આપણે લઈએ અંતર, તો જેનો સિમ્બોલ થાય છે ડી। બીજી કોઈ ભૌતિક રાશિ સાથે સંબંધ નથી, એટલે કેમ કે આ મૂળભૂત છે તો અહીંયા આપણે બીજી ભૌતિક રાશિ સાથેનો સંબંધ દર્શાવશું। એટલે કે કઈ રીતે દર્શાવશું તો હું તમને જાણકારી આપી જ દઉં છું અત્યારે કે દાખલા તરીકે સૌ પ્રથમ આપણે લઈએ એનો ક્રમાંક નંબર, પછી આવશે ભૌતિક રાશિ, પછી આપણા પાસે આવશે
बीजी भौतिक राशि साथे संबंध होय तो पछी आवशे पारिमाणिक सूत्र अने एसआई पद्धति में एकम। बराबर छे मित्रों, तो आ प्रकार आपणे आमां आ एप्लाय करीशुं। तो जोईए हवे अहींया ए हाँ राइट। हवे जो आई होप तमे बधा जोई शको छो। तो आ छे नंबर्स भौतिक राशि, अहींया बीजी कोई भौतिक राशि जोड़े कोई एनो संबंध नथी। पारिमाणिक सूत्र, तो आनुं एकम थाय छे मीटर, तो आनुं पारिमाणिक सूत्र थाय एम जीरो एल वन टी जीरो, अने एनुं एसआई एकम थयुं मीटर। पछी आपणे वात करीए छीए सेकंड नंबरमां दळनी, तो दळनुं सिम्बॉल थाय छे स्मोल एम। એનું કોઈ ભૌતિક રાશિ સાથે કોઈ સંબંધ હોતો નથી, એનો બીજી રીતે શોધખોળ કરી શકાય છે। ખાસ મિત્રો ધ્યાન રાખજો કે અંતર એટલે d અને એનું એકમ છે મીટર, પણ જે મીટર છે લંબાઈમાં આવે છે અને જે સ્મોલ m જે દળ જેનું એકમ થાય છે કિલોગ્રામ એ m માં આવે છે। એટલે આ સ્મોલ m ને કેપિટલ m માં ગૂંચવાતા નહીં, એટલે આપણી પાસે અહીંયા જે પ્રકારે આવ્યું એ આવશે m રેઝ ટુ 1 L raise to 0, T raise to 0। બરોબર છે મિત્રો। ત્યારબાદ આપણે વાત કરીએ છીએ સમયની, તો થર્ડ નંબરમાં આપણે જોઈએ છીએ સમય। તો સમયનું જે પણ આપણા પાસે એકમ હશે એ અહીંયા કને આવશે M0 L0 T raise to 1, અને અહીંયા કને એનું એકમ આવે છે સેકન્ડ। બરોબર, ત્યારબાદ ચોથા નંબરમાં આપણે વાત કરીએ છીએ એને આપણે લઈ શકીએ છીએ સમતલ કોણ, ધન કોણ, આ બંનેના જે છે એ એકમ રહિત હોય છે, એકમ રહિત તો નથી હોતા, સોરી રેડિયન ને સ્ટેરેડિયન હોય છે, પણ ચાપ ભાગ્યા ત્રિજ્યાનું ક્ષેત્રફળ ભાગ્યા ત્રિજ્યાનો વર્ગ, તો આના આધારે બધી એકમો જે છે એ કેન્સલ આઉટ થાય છે। એટલે આપણે વાત કરીએ છીએ સમતલ કોણ, તો સમતલ કોણ જે છે એનું સૂત્ર થાય છે ચાપ ભાગ્યા ત્રિજ્યા। હવે ચાપ એટલે એ પણ મીટરમાં થયું, ત્રિજ્યા પણ શું થયું મીટરમાં, એટલે અહીંયા આપણા પાસે એ જે છે એ પરિમાણ રહિત હોય છે અને આનું એકમ હોય છે રેડિયન। બરાબર, ત્યારબાદ આપણે વાત કરીએ છીએ ધન કોણ, તો ધન કોણ જે છે એનું સિમ્બોલ છે આપણી પાસે આ પ્રકારનું કંઈક છે ઓમ જેવું, આનું જે સિમ્બોલ છે એ થીટા છે, તો આનું ફોર્મ્યુલા થાય છે ક્ષેત્રફળ ભાગ્યા ત્રિજ્યાનો વર્ગ। હવે ક્ષેત્રફળનું એકમ શું થાય, ક્ષેત્રફળ એટલે કે જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ એટલે એરિયા બરાબર લેન્થ ઇન્ટુ બ્રેથ, તો આની પણ એકમ મીટર, આની પણ મીટર, તો આ મીટર સ્ક્વેર, અહીંયા પણ મીટર સ્ક્વેર થયું, અહીંયા પણ મીટર સ્ક્વેર થાય, એટલે મીટર સ્ક્વેર શું થાય છે આપણે કેન્સલ આઉટ, એટલે અહીંયા પણ આનું પારિમાણિક સૂત્ર થાય છે એમ ઝીરો એલ ઝીરો ટી ઝીરો, અને આનું એકમ થાય છે સ્ટેરેડિયન। બરાબર, ત્યારબાદ આપણે વાત કરીએ છીએ છઠ્ઠા નંબરમાં, તો છઠ્ઠા નંબરમાં ક્ષેત્રફળ આવે છે, ક્ષેત્રફળ મેં તમને કીધું, ત્યારબાદ આપણે વાત કરીએ છીએ કદની, તો કદને કેપિટલ વી તરીકે ઓળખાય છે, તો કદ જેને આપણે લઈએ છીએ એ આવે છે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, તો આનું એકમ જે થાય છે એ થાય છે મીટર ક્યુબ, એટલે અહીંયા એમ ઝીરો એલ થ્રી ટી ઝીરો। બીજું ક્ષેત્રફળનું એ જે પારિમાણિક સૂત્ર થાય એ શું થાય એમ ઝીરો એલ ટુ ટી ઝીરો। બરાબર, તો આ થયું ક્ષેત્રફળનું, સોરી કદનું। હવે ત્યારબાદ આપણે વાત કરીએ છીએ સાત નંબરમાં ઘનતા, જેને આપણે રો તરીકે પણ ઓળખીએ છીએ, ડી તરીકે પણ લઈએ છીએ, તો ઘનતાનું સૂત્ર થાય છે દળ ભાગ્યા કદ। બરાબર, તો દળ ભાગ્યા કદને આપણે આ રીતે લખી શકીએ છીએ કે દળ એટલે એમ અને કદ એટલે વી, તો આ થયું દળ અને અહીંયા છે કદ, તો આનું એક પ્રકારનું સિમ્બોલ થયું, તો એમ બાય વી, તો એમનું થાય છે કિલોગ્રામ
અને આનું થાય છે મીટર ક્યુબ. તો આને ઉપર લઈ જાઓ તો કિલોગ્રામ મીટર ઇન્વર્સ ક્યુબ. તો કિલોગ્રામ એટલે થયું એમ વન, અને આ જે છે એ અપોનમાં છે એટલે એલ માઇનસ થ્રી ટી ઝીરો. તો આનું એકમ થાય છે કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. ક્યુબ એટલે મીટર ઘન, બરાબર છે. ત્યારબાદ આપણે આઠમા નંબરમાં આવીએ તો આપણા પાસે આવે છે ઝડપ અને વેગ. તો ઝડપ અને વેગ બંને જોયા છે આપણે, તેમ છતાંય આપણે વાત કરી લઈએ તો તેનો સિમ્બોલ થાય છે વી. આમાં એનું સૂત્ર થાય છે અંતર ભાગ્યા સમય. હવે અંતરનું થાય છે મીટર અને ભાગ્યા સમય એટલે એમ એસ માઇનસ વન એટલે એમ વન એલ માઇનસ વન ટી ઝીરો. સોરી, એમ વન એલ માઇનસ વન નહીં, એમ ઝીરો એલ વન ટી માઇનસ વન, બરોબર છે મિત્રો. તો આ થયું મીટર પ્રતિ સેકન્ડ. પછી નવમા નંબરમાં, સોરી હા આઠમા નવમા નંબરમાં આપણે વાત કરીએ છીએ પ્રવેગ. આ એ જ પ્રકારની ભૌતિક રાશિઓ આપણે વાત કરીએ છીએ જે તમે નવમા ધોરણમાં અંદાજિત જોઈ લીધું. તો પ્રવેગ, તો પ્રવેગ એટલે થાય છે વેગ ભાગ્યા સમય. તો વેગ ભાગ્યા સમય આમાં તમે જોઈ શકો છો તો વી બાય ટી. તો વેગ ભાગ્યા સમય, હવે વેગ ભાગ્યા સમયમાં થાય છે મીટર પ્રતિ સેકન્ડ અને પ્રતિ સેકન્ડ એટલે આ શું થયું મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. એટલે અહીંયા આપણા પાસે થાય છે એમ ઝીરો એલ એલ વન ટી માઇનસ ટુ એટલે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, બરાબર. અને તમે એને ઉપર લઈ જાઓ તો રેસ ટુ માઇનસ, બરાબર. ત્યારબાદ આપણા પાસે આવે છે બળ. તો આ જે બળ છે એનો મતલબ એમ થાય છે કે દળ ગુણ્યા પ્રવેગ. તો દળ ગુણ્યા પ્રવેગ એટલે એમ ઇન્ટુ એ, એટલે એમ ઇન્ટુ એ એટલે આમાં ખાલી આપણે દળનો ગુણાકાર કરવાનું થાય. તો દળનો ગુણાકાર કરો તો એમ વન એલ વન ટી માઇનસ ટુ, અને આનું એકમ થાય છે ન્યૂટન. એટલે એફ બરાબર એમ ઇન્ટુ એ, યાદ કરો આપણું લેક્ચર ફાધર બરાબર મા, એફ બરાબર એમ એ, બરાબર. તો દળનું થાય કિલોગ્રામ અને એનું થયું મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર એટલે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, જેને તમે બીજી રીતે લખી શકો છો ન્યૂટન. એટલે કિલોગ્રામમાં થયું એમ વન એલ વન ટી માઇનસ ટુ. તો મિત્રો આ 10 પ્રકારના આપણે એમાં જોયા. બીજા જેમ જેમ આપણા પાસે ભૌતિક રાશિઓ અલગ અલગ પ્રકારની આવતી જશે તેમ તેમ આપણે એમાં જોતા રહીશું, બરાબર છે મિત્રો. તો આ હતું આપણે પારિમાણિક સૂત્રો. તમારે જે પણ ટેસ્ટ લેવાનો છે એની અંદર આ 10માંથી કોઈ પણ પારિમાણિક સૂત્રો હું પૂછી શકું છું, બરાબર છે મિત્રો. એટલે ખાસ એના પર ધ્યાન આપજો કે આ 10માંથી કોઈ પણ પારિમાણિક સૂત્રો આવશે. આજના દિવસ સુધીના જેટલા પણ આપણે ચાલ્યું છે એ તમામે તમામ એ ટેસ્ટમાં પૂછી શકાય એવી શક્યતાઓ છે, બરાબર. તો ટેસ્ટ માટે સૌને ઓલ ધ બેસ્ટ. કોઈને પણ ડાઉટ્સ હોય તો આઈ હોપ તમે કમેન્ટ્સ બોક્સમાં કરી શકો છો. ટેસ્ટ માટે ઓલ ધ બેસ્ટ. આપ સૌ સારી રીતે તૈયારી કરતા જ હશો તેવી આશા રાખું છું. ચેપ્ટર ફર્સ્ટ અને ચેપ્ટર સેકન્ડના એમસીક્યુ ખાસ કરીને કરજો, શોર્ટ આન્સર્સ પણ કરજો, અને તમારી ટેક્સ્ટબુકના પાછળના જે પણ પ્રશ્નો આપેલા હોય એ સોલ્વ કરવાનો ટ્રાય કરજો. તેમ છતાં કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અસ્તુ, થેન્ક યુ સો મચ.